Hello friends, this is Chetan Chovatiya and I once again welcome you to English Home by Chetan Chovatiya YouTube channel. Already આપણે આ જ્યારથી સિરીઝ શરૂ કરી છે ત્યારથી ફર્સ્ટ બેઝિકથી પ્રાઇમરી લેવલથી તમને મેં સમજાવવાની કોશિશ કરી છે કે જેથી પાયાથી તમારું નોલેજ વ્યવસ્થિત પ્રાપ્ત થાય. એમાં સૌપ્રથમ આપણે જોયું હતું ઓલરેડી હાઉ ટુ યુઝ કોન્સનન્ટ્સ, વાઉલ્સ એન્ડ હાઉ ટુ રાઇટ ધ નેમ, આ બધું જોયું હતું. ઓકે, નામ કેવી રીતે લખવા ત્યાંથી લઈને ત્યારબાદ આપણે જોયું હતું પાર્ટ્સ ઓફ સ્પીચ, એટલે કે કોઈ પણ વાક્યના અલગ અલગ પાર્ટ્સ. એની અંદર સૌપ્રથમ આપણે 3 ટોપિક જોઈ ગયા છીએ ટોટલી. એમાં સૌપ્રથમ આપણે જોયું હતું નાઉન, કેવી રીતે નાઉન આવે છે તે. ત્યારબાદ આપણે જોયું હતું પ્રોનાઉન એટલે સર્વનામ, પ્લેલિસ્ટની અંદર વિડીયો છે. ત્યારબાદ આપણે ત્રીજા ટોપિકમાં હતા એક્ઝેક્ટિવ એટલે કે વિશેષણ. વિશેષણ વિશે પણ વ્યવસ્થિત વિસ્તૃત માહિતી તમને આપી છે. હવે વિશેષણને કેવી રીતે યુઝ કરવા એ તો તમને શીખવી દીધું. સમ મોર એક્ઝેક્ટિવ્સ અમુક મેં તમને સ્પેલિંગ આપ્યા છે જે એક્ઝેક્ટિવ છે એટલે કે વિશેષણ છે. અને આના ઉપરથી તમારે જાતે સેન્ટેન્સ બનાવવાના છે કે જેથી તમને થોડી પ્રેક્ટિસ, સેલ્ફ પ્રેક્ટિસ કરવાનો મોકો મળે, એક ચાન્સ મળે અને તમે થોડુંક જાતે સેલ્ફ કરતા થાઓ. બરાબર, આટલા તમને મેં એક્ઝેક્ટિવ આપેલા છે વિશેષણ અને તમારે એને યુઝ કરવાનો છે જાતે. થોડું હું તમને સમજાવી દઉં, પછી તમે સેલ્ફ પ્રેક્ટિસ ઘરે કરી શકો છો. સૌ પ્રથમ પહેલું એક્ઝેક્ટિવ આપ્યું છે ક્લેવર. આપને ખબર છે ક્લેવર એટલે હોશિયાર. તો તમારે જાતે સેન્ટેન્સ બનાવવાની કોશિશ કરવાની કે માની લો કે આવું કોઈ પણ એક વાક્ય તમે લખી શકો છો તમારી રીતે, તમને જે યોગ્ય લાગે તેમ. માય બ્રધર ઇઝ ક્લેવર, મારો ભાઈ હોશિયાર છે. અથવા તો તમે એમ પણ બનાવી શકો છો હી ઇઝ અ ક્લેવર સ્ટુડન્ટ. હી ઇઝ અ ક્લેવર સ્ટુડન્ટ એટલે કે તે હોશિયાર છે, તે હોશિયાર વિદ્યાર્થી છે. સ્ટુડન્ટ એ નાઉન છે, નામની આગળ આવતો આ વર્ડ એ એક્ઝેક્ટિવ દર્શાવે. એટલે કે એક્ઝેક્ટિવ એટલે આપણે ઓલરેડી ખબર જ છે કે જે શબ્દ નામના અર્થમાં વધારો કરે તેને વિશેષણ કહેવાય. તો સ્ટુડન્ટ નામની અંદર સ્ટુડન્ટ નામ છે એના અર્થમાં વધારો કરતો વર્ડ છે ક્લેવર. હી ઇઝ અ ક્લેવર સ્ટુડન્ટ, તે સ્ટુડન્ટ છે પણ કેવો છે? ક્લેવર. ક્લેવર એટલે હોશિયાર, તે હોશિયાર વિદ્યાર્થી છે. ઓકે, એ રીતે તમારે સેલ્ફ પ્રેક્ટિસ કરવાની છે. ત્યારબાદ બીજું મેં તમને આપ્યું ડલ. ડલ એટલે થોડો નબળો હોય. એવું જરૂરી નથી કે દરેક વ્યક્તિ સ્ટડીમાં, અભ્યાસમાં હંમેશા હોશિયાર હોય, ક્લેવર હોય. કોઈક એમાં થોડા ડલ હોય તો બીજી કોઈ બાબતમાં ઘણા બધા હોશિયાર હોય છે. ઓકે, તો ડલ ઉપરથી તમારે જાતે સેન્ટેન્સ બનાવવાનું છે. એ રીતે એમ્પ્ટી એટલે ખાલી, તો એમ્પ્ટી ઉપરથી તમારે વાક્ય બનાવવાનું કે ધીસ ઇઝ એન એમ્પ્ટી ગ્લાસ. એમ્પ્ટી એટલે ખાલી, ધીસ ઇઝ એન એમ્પ્ટી ગ્લાસ. ગ્લાસ છે પણ કેવો? ખાલી છે. આ રીતે ધીસ ઇઝ એન એમ્પ્ટી ગ્લાસ. ઓકે, આ ગ્લાસ એ નાઉન છે, નાઉનના અર્થમાં વધારો કરતો. એમ્પ્ટી એ એક્ઝેક્ટિવ છે, વિશેષણ છે. ધીસ ઇઝ એન એમ્પ્ટી ગ્લાસ. એ રીતે ફૂલ, ફૂલ એટલે ભરેલું. તો તમારે જાતે જ બનાવવાનું સેન્ટેન્સ. જનરલી તમે જોશો તો ઓપોઝિટ જ મેં આપેલા છે. ફૂલ એટલે ભરેલું. તમે એમ બનાવ્યું કે ધીસ ઇઝ એન એમ્પ્ટી ગ્લાસ, આ ખાલી ગ્લાસ, આ ખાલી ગ્લાસ છે. તો તમે એમ બનાવી શકો ધેટ ઇઝ અ ફૂલ ગ્લાસ. ફૂલ ગ્લાસ એટલે ભરેલો ગ્લાસ છે. ધીસ ઇઝ એન એમ્પ્ટી ગ્લાસ, તો ધેટ ઇઝ અ ફૂલ ગ્લાસ. કોલ્ડ એટલે ઠંડુ, હોટ એટલે ગરમ, કરેક્ટ એટલે સાચું, રોંગ એટલે ખોટું અથવા ઇનકરેક્ટ પણ થાય. કરેક્ટ એટલે સાચું અને ઇનકરેક્ટ એટલે ખોટું અને રોંગ એટલે પણ ખોટું. ફેટ એટલે જાડું, થીન એટલે પાતળું. તમે તમારી રીતે જાતે એનાથી સેન્ટેન્સ બનાવી શકો છો. જેમ કે માય ફ્રેન્ડ ઇઝ ફેટ અથવા હી ઇઝ અ ફેટ બોય, સી ઇઝ અ થીન ગર્લ. ઓકે, આવી રીતે હી ઇઝ અ ફેટ બોય, સી ઇઝ અ થીન ગર્લ. હી ઇઝ અ ટોલ મેન, ટોલ એટલે ઊંચું, હી ઇઝ અ ટોલ મેન. તો માય બ્રધર અથવા તો હી અથવા સી કોઈ પણ, સી ઇઝ અ શોર્ટ ગર્લ. આ રીતે. ઓકે, ફ્રેશ એટલે તાજું અને સ્ટેલ એટલે વાસી. તમે એમ કહી શકો ધીસ ઇઝ અ ધીસ ઇઝ અ ફ્રેશ ફ્રૂટ, આ તાજું ફળ છે. તો એમ કહી શકો ધેટ ઇઝ અ સ્ટેલ ફ્રૂટ, પેલું વાસી ફ્રૂટ છે, ફળ. ઓકે, એટલે તમે તમારી રીતે જાતે સેલ્ફ બનાવી શકો. એના માટે તમને એક્ઝેક્ટિવ મેં આપ્યા છે અહીંયા થોડા. બિગ એટલે મોટું, તો સ્મોલ એટલે નાનું. તમને ખબર જ છે ધીસ ઇઝ અ બિગ ટેબલ, ધેટ ઇઝ અ સ્મોલ ટેબલ. આવી રીતે તમારે જાતે બનાવવાના છે. ઓલ્ડ એટલે જૂનું, ન્યૂ એટલે નવું. ઓલ્ડ એટલે વૃદ્ધ પણ થાય અને યંગ એટલે યુવાન થાય. ઓલ્ડ જો વૃદ્ધના ઓલ્ડ એટલે વૃદ્ધ, જો વૃદ્ધના મિનિંગમાં હોય તો એનું ઓપોઝિટ તમારે એક્ઝેક્ટિવ તરીકે કરવાનું છે યંગ. યંગ એટલે યુવાન, ઓલ્ડ એટલે જૂનું, ન્યૂ એટલે નવું. તમે એમ બનાવી શકો આઈ હેવ એન ઓલ્ડ મોબાઈલ બટ હી હેઝ અ ન્યૂ મોબાઈલ. આવી રીતે આ એક્ઝેક્ટિવ આપણે યુઝ કરીએ છીએ.
ઇલ એટલે બીમાર, સિક એટલે પણ બીમાર. એમ કહી શકો હી ઇઝ ઇલ, તે બીમાર છે. ઓકે, હી ઇઝ વેલ, તે સારો છે. આપણે ખાસ કરીને કોઈ બીમાર હોય અને એની ખબર કાઢવા માટે જઈએ હેલ્થ કેમ છે, તો એ વ્યક્તિને આપણે શુભેચ્છા એવી પાઠવતા હોઈએ છીએ કે તમે ઝડપથી સારા થઈ જાઓ, એવી હું ભગવાનને પ્રાર્થના કરીશ. ઓકે, અને ઇંગ્લિશમાં ટૂંકમાં આપણે એમ કહેતા હોઈએ છીએ ગેટ વેલ સૂન. ગેટ વેલ સૂન એટલે ઝડપથી તમે સાજા થઈ જાઓ. પુઅર એટલે ગરીબ, રીચ એટલે ધનવાન. તો સેન્ટેન્સ તમે બનાવી શકો છો. હી ઇઝ અ રીચ મેન, તે ધનવાન માણસ છે. હી ઇઝ અ પુઅર મેન, તે ગરીબ માણસ છે. આવી રીતે સેન્ટેન્સની પ્રેક્ટિસ તમે જાતે કરી શકો એ માટે મેં થોડા એક્ઝેક્ટિવ અહીંયા તમને લખવા માટે આપ્યા છે. રાઈપ એટલે પાકું, અનરાઈપ એટલે કાચું અથવા રો એટલે પણ કાચું. આપણે એમ કહી શકીએ ધીસ ઇઝ અ રાઈપ મેંગો. ધીસ ઇઝ અ રાઈપ મેંગો એટલે આ પાકી કેરી છે. તો એમ કહી શકીએ ધેટ ઇઝ એન અનરાઈપ મેંગો, એટલે તે કાચી કેરી છે. આર્ટિકલ ક્યાં અને કેવી રીતે વપરાય છે અને આના પછીના હવે આપણે ટોપિક લઈશું આર્ટિકલનો. ઓકે, હાર્ડ એટલે સખત, સોફ્ટ એટલે નરમ, હેપી એટલે ખુશ, અનહેપી અથવા સેડ એટલે ઉદાસ, વીક એટલે નબળું, તો સ્ટ્રોંગ એટલે મજબૂત, વેટ એટલે ભીનું, તો ડ્રાય એટલે સૂકું, ક્લીન એટલે સ્વચ્છ, ડર્ટી એટલે ગંદુ, પ્રેઝન્ટ એટલે હાજર અને એબસેન્ટ એટલે ગેરહાજર, ચીપ એટલે સસ્તું, તો કોસ્ટલી એટલે મોંઘું, ઇઝી એટલે સહેલું, ડિફિકલ્ટ એટલે અઘરું, ડેડ એટલે મૃત અને અલાઇવ એટલે જીવંત, જીવતું, નેચરલ એટલે કુદરતી અને આર્ટિફિશિયલ એટલે કૃત્રિમ, હેવી એટલે ભારે, લાઇટ એટલે હળવું, એક્ટિવ એટલે સક્રિય અને પેસિવ એટલે નિષ્ક્રિય. તમારે આ સેન્ટેન્સ બનાવવા માટે ખાસ એક્ટિવ રહેવાનું છે, પેસિવ રહેવાનું નથી. ઓકે, યુ શુડ બી એક્ટિવ ફોર ડુઈંગ ધીસ ટાઈપ ઓફ ધ વર્ક. એન્ડ ઇફ યુ વોન્ટ ટુ બિલ્ડ અપ એટલે વધારવું. ઇફ યુ વોન્ટ ટુ ગેટ મોર એન્ડ મોર બિલ્ડ અપ, ઇફ યુ વોન્ટ ટુ ગેટ મોર પ્રેક્ટિસ, ઇફ યુ વોન્ટ ટુ અચીવ સમથિંગ, ધેન યુ શુડ ટ્રાય ટુ ડુ સમથિંગ એક્સ્ટ્રા દેન અધર્સ. બીજા કરતાં કંઈક તમે એક્સ્ટ્રા વધારે કરશો તો અને તો જ તમે વધારે કંઈક પ્રાપ્ત કરી શકશો. ઓકે, આશા રાખું તમે જરૂરથી એની પ્રેક્ટિસ કરશો. અને ખાસ જો તમને એવું લાગતું હોય કે આગળ સારા સારા વિડીયો અમને મળતા રહેશે અને તમને નોટિફિકેશન મળતી રહે, તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ઓકે, યુ કેન ટેક અ સ્ક્રીનશોટ.